રાજપીપરા કરજણ નદી કિનારે આવેલો રામગઢ અને રાજપીપરાને જોડતો હમણાં જ નવો બનાવેલો પુલ વચ્ચેથી બેસી પડતા સમારકામ માટે પુલ બંધ કરી દેવાતા ચોમાસામાં ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. રાજપીપરા ખાતે આવેલ કરજણ નદી ઉપર હમણાં થોડા વખત પહેલા એક વર્ષ પહેલા બનેલ સામેપાર આવેલ રામગઢ ગામે અને રાજપીપરાને જોડતો કરજણ નદી ઉપર નવો પુલ બનાવ્યો હતો, જે ટૂંકા ગારામાં જ વચ્ચેથી અચાનક બેન્ડ વરી ગયો હતો અને વચ્ચેથી બેસી ગયેલો દેખાતો હતો. બંને સાઈડના કાંગરા પણ તૂટી ગયા હતા. જોકે આ પુલ જોખમી બન્યો હોય, પુલ ઉપરથી લોકો અને વાહન ચાલકો દોડાદોડી કરતા આ પુલ અત્યંત જોખમી બનતા તેને હાલ તો બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે ગામ લોકો રેલિંગ ઓરંગીને પુલ પરથી અવરજવર કરી રહ્યા છે, જે અત્યંત જોખમી છે. અહીં તાત્કાલિક સિક્યોરિટી મૂકવાની પણ જરૂર છે. લોકોની અવરજવર કરવી જોઈએ અને તાત્કાલિક સમારકામ કરવું જોઈએ. જોકે આ પુલના તકલાદી બાંધકામની પુલ 2-4 મહિનામાં જ ખુલી ગઈ છે, ત્યારે સરકારે કરોડના ખર્ચે કરજણ નદી ઉપર તૈયાર કરેલો પુલ આજે અત્યંત જોખમી સાબિત થયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પુલનું લોકાર્પણ જ થયું નથી અને તેનું લોકાર્પણ કર્યા વગર જ આ પુલ ખુલ્લો મૂકી દેવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ પુલના બાંધકામનું કામ કઈ એજન્સી અને કયા કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું હતું, તેમણે આ તકલાદી કેવી કામગીરી કરી છે તેની તાત્કાલિક તપાસ થવી જોઈએ અને કોન્ટ્રાક્ટરો અને એજન્સી સામે કાયદેસરના પગલાં લેવા જોઈએ, તેમજ તેની સામે તમામ ખર્ચ વસૂલ કરાવી પુલનું સમારકામ કરાવવું જોઈએ, તેમજ આ પુલ બેસી કેવી રીતે ગયો તેની તાત્કાલિક તપાસ કરાવે અને જવાબદારો સામે કાયદેસરના પગલાં લેવડાવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. દીપક જગતાપ, ZSTV, રાજપીપરા.